નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 17મી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર। એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો। એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણા કરંટ અફેરની ઈ બુક મેળવી શકો છો। આ ઉપરાંત લેક્ચરની પીપીટીની પીડીએફ મેળવી શકો છો। ઉપરાંત તમે ટેસ્ટ આપી શકો છો। ઉપરાંત તમે વર્તમાન પત્રિકા મેળવી શકો છો। આ રીતે 2 પેજની અંદર છે તમને દિવસના અગત્યના કરંટ અફેર એક જ પીડીએફમાં આપી દેશું અને એ 2 પેજની તમે પ્રિન્ટ આઉટ પણ લઈ શકશો। તો ડેઈલી આ વીકની વર્તમાન પત્રિકા પણ આપણે એપ્લિકેશનમાં પબ્લિશ કરીએ છીએ। આ બધું જ તમે એપ્લિકેશનમાં મેળવી શકશો। 2 ક્વેશ્ચન તમારા માટે, પીએમ કુસુમ યોજના કયા મંત્રાલયની છે અને ટ્રાઇફેડ દ્વારા જે જનજાતીય શિલ્પ કૌશલ્યનું પ્રદર્શન કરવામાં આવ્યું એમાં નીચેનામાંથી કયું ખોટું છે, બરાબર? તો 2 ક્વેશ્ચનના આન્સર તમારે આપવાના કોમેન્ટમાં। હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા રાજ્યમાં 7 ઓક્ટોબરના દિવસે છે નીલગિરી તહર દિવસ છે એની ઉજવણી કરવામાં આવી હતી? તો 7 ઓક્ટોબર છે, 7 ઓક્ટોબરે આ રાજ્ય છે એને નીલગિરી તહર ઉત્સવ નીલગિરી તહર દિવસ બરાબર ઉજવ્યો હતો। તો આ કયું રાજ્ય છે? આ રાજ્ય છે તમિલનાડુ। હવે સૌથી પહેલા તો તમને એમ થાય કે આ નીલગિરી શું છે? તો નીલગિરી એક પ્રકારનું પ્રાણી છે। એક વૃક્ષનું નામ પણ નીલગિરી હોય છે। આ નીલગિરી તહર છે એક પ્રકારનું પ્રાણી છે, બરાબર? અહીંયા વૃક્ષની વાત નથી થતી, બરાબર? તો તમિલનાડુની સરકારે 7 ઓક્ટોબરના દિવસે નીલગિરી તહર દિવસની ઉજવણીની જાહેરાત કરી છે। આ પ્રાણી એટલું બધું તમિલનાડુની અંદર મહત્વનું છે કે એ તમિલનાડુનું રાજ્ય પશુ પણ છે। તો 2023માં સૌથી પહેલી વખત તમિલનાડુની સરકાર છે આ દિવસ ઉજવી રહી છે। તો ફર્સ્ટ ટાઈમ છે તમિલનાડુમાં આ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે। આ ઉપરાંત છે આ જે દિવસ છે એ ERC દવીદાર એમના જન્મદિવસના અવસર ઉપર છે આ દિવસની ઉજવણી કરવામાં આવી છે। એમણે આ નીલગિરીના સંરક્ષણ માટે ઘણા કાર્યો કર્યા, જેના માટે આ સન્માન આપવા માટે આ દિવસ ઉજવવામાં આવશે। વર્લ્ડ ડિસ્લેક્સિયા ડે, આની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો વર્લ્ડ ડિસ્લેક્સિયા ડે આ દર વર્ષે 8 ઓક્ટોબરે ઉજવાય છે। તો આ વર્ષે પણ 8 ઓક્ટોબરે ઉજવવામાં આવેલો હતો। તો વર્લ્ડ ડિસ્લેક્સિયા ડે શું છે? આ એક લર્નિંગ ડિસઓર્ડર છે, એટલે કે તમને ભણવામાં તકલીફ પડે, તમે સરખું રીડ ના કરી શકો। હવે તમારી સામે અહીંયા હું એ લખું ને, તો માની લો કે અહીંયા મેં ABCD લખ્યું, તો આ વ્યક્તિના મગજની અંદર છે બરાબર એ આડું અવળું દેખાય, એટલે જ્યારે જોવાનો પ્રયત્ન કરે ત્યારે એમને સીધું વંચાતું નથી, બરાબર? લખ્યું હોય આપણે સીધું જ, પણ એને આડું અવળું દેખાતું હોય, બરાબર? આ ટાઈપની બીમારી છે, એટલે આ ભાગ્યે જ કોકને થતી હોય છે, લર્નિંગ ડિસઓર્ડર છે, બરાબર? તો એક પ્રકારની મગજની બીમારી પણ આને કહી શકીએ, ઓકે? તો આ વર્લ્ડ ડિસ્લેક્સિયા ડે અવેરનેસ ડે છે, બરાબર, એ ઉજવવામાં આવે છે અને આની થીમ છે બરાબર યુનિકલી યુ। આ એની થીમ છે યુનિકલી યુ, બરાબર? લર્નિંગ ડિસઓર્ડર છે અને અક્ષરો અને શબ્દો છે એને ઓળખવા કઈ રીતે એ સમજવામાં એમને સમસ્યા આવે છે, જેમને આ છે એના માટે, બરાબર? તો આવી રીતનું માની લો કે લખેલું હોય તો એને આવી રીતનું દેખાતું હોય એવું આપણે માની શકીએ, બરાબર? તો એક સિમ્પલ ઇમેજથી તમને ખબર પડી જાય કે આ ડિસ્લેક્સિયા શું હશે, બરાબર? લખેલું સીધું જ હોય રિયલમાં, પણ એને આડું અવળું દેખાતું હોય, બરાબર? તો એ ટાઈપની ડિસેબિલિટી છે, લર્નિંગ ડિસઓર્ડર છે। ચલો, ઇન્ડિયા ઇન્ટરનેશનલ નીટ ફેર, આનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવ્યું છે? તો ઇન્ડિયા ઇન્ટરનેશનલ નીટ ફેર તમિલનાડુમાં ઉજવવામાં આવ્યું। ઓપ્શન સી આપણો આન્સર થશે। હાલમાં જ આ ઇન્ડિયા ઇન્ટરનેશનલ નીટ ફેર તમિલનાડુના તિરુપુર ખાતે ઉજવવામાં આવ્યું છે, બરાબર? અને આની 2023ના રોજ કેટલામી આવૃત્તિ છે? તો કે 50મી આવૃત્તિ છે। આયોજન કોણે કર્યું? તો કે અપીરલ એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલ, એમના દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું હતું। બસ એટલા મુદ્દા યાદ રાખતો ચાલશે। IOC એટલે કે ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી, એમણે 2028ના જે સમર ઓલિમ્પિક છે, બરાબર, એની અંદર ક્રિકેટની રમત છે, બરાબર, એને સામેલ કરી દીધી છે। તો આનું આયોજન કયા દેશની અંદર થશે એ કહેવાનું છે। તો આયોજન થશે USA એટલે કે અમેરિકાની અંદર આનું આયોજન થશે। તો આપણો આન્સર થશે ઓપ્શન ડી। તો ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીએ ક્રિકેટ છે એને સામેલ કરી લીધું છે, ક્રિકેટને આની અંદર સામેલ કર્યું છે ઓલિમ્પિક રમતોની અંદર। તો કયું ફોર્મેટથી રમાશે? T20 ફોર્મેટથી રમાશે આ ઓલિમ્પિકની અંદર, અને આયોજન છે બરાબર આનું 2028ના જે સમર ઓલિમ્પિક છે એનું આયોજન અમેરિકાના લોસ એન્જલિસમાં થશે। 2024ના ફ્રાન્સના પેરિસમાં થવાના છે, એ પણ આપણે યાદ રાખી લઈશું। અને ઉપરાંત
જે આ બેઠક થઈ હતી ઇન્ટરનેશનલ ઓલિમ્પિક સમિતિની ક્યાં થઈ હતી? એ થઈ હતી ભારતની અંદર. ભારતમાં આ બેઠક થઈ ક્યાં થઈ? મુંબઈમાં, મહારાષ્ટ્રના મુંબઈમાં બેઠક થઈ હતી. આ બીજી વખત છે બરાબર કે જે ઇન્ટરનેશનલ ઓલિમ્પિક સમિતિની બેઠક ભારતમાં થઈ. આની પહેલા 1983માં બરાબર નવી દિલ્હી ખાતે થઈ હતી. બરાબર, તો એ પણ આપણે યાદ રાખીશું. ત્યારે ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીનું 86મું સત્ર હતું. હાલમાં જ આઈમેક એટલે કે ઇન્ડિયા મિડલ ઈસ્ટ યુરોપ ઇકોનોમિક કોરિડોર, આનું આયોજન આને કઈ સમિટમાં મંજૂરી આપવામાં આવી છે અને એમઓયુ કરવામાં આવ્યા છે? જે G20 સમિટ થઈ હતી બરાબર, એની અંદર છે આ ઇન્ડિયા મિડલ ઈસ્ટ યુરોપ ઇકોનોમિક કોરિડોર છે એને મંજૂરી આપી અને કરાર કર્યા છે. તો આન્સર આવશે G20. બરાબર, G20 ની અંદર હવે એક નવો સભ્ય દેશ બની ગયો, આફ્રિકન યુનિયન 21મો સભ્ય દેશ થઈ ગયો. હવેથી જાન્યુઆરી 2024 થી આ G21 ના નામથી ઓળખાશે. બરાબર, તો અહીંયા આઈમેક છે બરાબર, એણે ઇન્ડિયા મિડલ ઈસ્ટ યુરોપ ઇકોનોમિક કોરિડોર છે G20 સમિટ દરમિયાન આને મંજૂરી આપી છે. આ પાર્ટનરશિપ ફોર ગ્લોબલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એન્ડ ઇન્વેસ્ટમેન્ટનો એક ભાગ છે, એટલે કે PGII એનો એક ભાગ છે. આ PGII છે બરાબર, એ G7 દેશો દ્વારા વર્ષ 2021માં યુકેની મીટિંગ દરમિયાન શરૂ કરવામાં આવ્યું હતું. PGI નું પૂરું નામ છે પાર્ટનરશિપ ફોર ગ્લોબલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એન્ડ ડેવલપમેન્ટ. કુલ 8 દેશો છે આ આઈમેક ની અંદર આવે છે. હવે થોડુંક ફિગરથી સમજી લઈએ. આ મેં તમારી માટે છે જાતે આ રીતનું થોડુંક રફ રાઇટિંગ કર્યું છે બરાબર, તો થોડુંક આને સમજીએ. હવે સૌથી પહેલા તો જે આ ઇકોનોમિક કોરિડોર આખો બનવાનો છે એ ચીનના બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવ છે બરાબર, એને આ ટક્કર આપશે. તો બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવ છે બરાબર, એની શરૂઆત થઈ હતી 2003માં. ચીને આની શરૂઆત કરી હતી 2003માં બરાબર. બાકી ભારત છે, હવે આ ઇન્ડિયા મિડલ ઈસ્ટ યુરોપ ઇકોનોમિક કોરિડોરની વાત કરીએ તો આની શરૂઆત થશે ભારતથી બરાબર. ભારતમાં 2 બંદરો છે બરાબર. આખો કોરિડોર છે એ એક તો સમુદ્રી માર્ગ એટલે કે જળ માર્ગ, અને થોડોક છે બરાબર એ હાઈવે રોડ પ્રોજેક્ટ છે બરાબર. તો આ થોડોક સી લેવલનો પ્રોજેક્ટ છે, થોડોક રોડ લેવલનો પ્રોજેક્ટ છે. થોડુંક આપણે સમજીએ એટલે હમણાં ખબર પડશે. તો શરૂઆત આની થશે ભારતથી. ભારતના 2 બંદરોનો આની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે, એક તો મુન્દ્રા અને બીજું કંડલા બરાબર. તો બંને ગુજરાતની અંદર આવેલા છે, અને બંને ક્યાં આવ્યા છે? તો કે કચ્છ જિલ્લામાં આવ્યા છે. તો કંડલા અને મુન્દ્રા બંદર બંનેને આની અંદર આ પ્રોજેક્ટની અંદર સમાવેશ કર્યા છે બરાબર. બીજી વાત કરીએ તો અહીંથી અરબ સાગરમાંથી છે બરાબર, ક્યાં જશે? આપણા જે પણ કઈ શિપ ને જહાજો હશે યુએઈમાં જશે. યુએઈ થી છે બરાબર, રોડ ટ્રાન્સપોર્ટ અથવા તો રેલ ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરવામાં આવશે બરાબર. અને યુએઈ થી આગળ જશે સાઉદી અરબમાં બરાબર. સાઉદી અરબ થી જશે આગળ જોર્ડનમાં, જોર્ડનમાંથી જશે ઇઝરાયલમાં. ઇઝરાયલ સુધી છે બરાબર, કાં તો રોડ કનેક્ટિવિટીનો ઉપયોગ કરશું અથવા તો રેલ કનેક્ટિવિટીનો ઉપયોગ કરશું બરાબર પરિવહન માટે. ત્યાંથી ઇઝરાયલ થી આગળ જઈએ તો હવે દરિયા કિનારો આવી જાય છે. તો અહીંયા ભૂમધ્ય સાગર આગળ આવી જાય છે. તો ભૂમધ્ય સાગર થી છે બરાબર, આપણે ફરી પાછો છે બંદરોનો ઉપયોગ કરવો પડશે. તો ઇઝરાયલ થી છે બરાબર, આપણે ઇટલી સુધી ફરી પાછું જે પહોંચાડશું બરાબર, તો એ એઝ અ શિપના મારફતથી પહોંચાડવું પડશે બરાબર. તો ત્યાં આપણે જહાજોનો એટલે કે બંદરોનો ઉપયોગ કરવો પડશે બરાબર. તો ઇટલીમાં પહોંચશે, ઇટલીથી પછી જર્મની અને ફ્રાન્સ બરાબર. તો આ એકચ્યુઅલમાં ઇટલીમાં આવે એટલે આ બધું યુરોપમાં આવી ગયું. તો જર્મની, ફ્રાન્સ આ બધું એની અંદર જ આવે છે. તો આખો આ કોરિડોર છે બરાબર, જેને અત્યારે G20ની સમિટ દરમિયાન મંજૂરી મળી ગઈ છે. હવે આના ઉપર કામ શરૂ થશે. બાકી યુએઈના જે પોર્ટનો ઉપયોગ થશે એ અહીંયા લખેલા છે. સાઉદી અરબના પોર્ટ છે મેં અહીંયા લખેલા છે બરાબર. દમન પોર્ટ સાઉદી અરબનું અને રસ અલ ખેર પોર્ટ આ બંને વપરાશે. અને યુએઈના આબુધાબી પોર્ટ, જુબેલ પોર્ટ અને ફુજેરા પોર્ટ આ ત્રણેય પોર્ટનો ઉપયોગ થશે. તો અહીંયા થોડુંક મોટી ઇમેજમાં બતાવેલું છે બરાબર. આમાં તમને થોડુંક સમજવામાં વધારે સારું પડશે બરાબર. અહીંયા ભારત છે, અહીંયા યુએઈ છે બરાબર, અહીંયા સાઉદી અરબ છે, અહીંયા જોર્ડન છે, ઇઝરાયલ છે. પછી આગળ જતા ભૂમધ્ય સાગર, ત્યાંથી જર્મની, ઇટલી બરાબર અને ફ્રાન્સ આ બધી જગ્યાએ પહોંચશે.
પેલા ઇટલીમાં પહોંચશે, ત્યાંથી જર્મની ફ્રાન્સમાં પણ કનેક્ટિવિટી થશે. તો આખું રીતનો પ્રોજેક્ટ છે. હાલમાં દિલ્હી વડોદરા એક્સપ્રેસ વે છે એ ભારતના કયા કયા રાજ્યમાંથી પસાર થશે? તો દિલ્હી વડોદરા એક્સપ્રેસ વે છે બરાબર એ ગુજરાત, રાજસ્થાન, હરિયાણા અને મધ્યપ્રદેશમાંથી પસાર થશે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો દિલ્હી વડોદરા એક્સપ્રેસ વે છે એનું ઉદઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કરી નાખ્યું. કુલ ખર્ચ કેટલો કર્યો છે? તો 11,895 કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો છે. એટલે બહુ ખર્ચ કર્યો છે આ પ્રોજેક્ટ પાછળ. અને હવે દિલ્હીથી વડોદરા પહોંચવામાં કેટલો સમય લાગશે? તો કે 10 કલાક. પહેલા કેટલો લાગતો હતો? તો કે 18 થી 12 કલાક. ડિસ્ટન્સ પણ ઘટી ગયું છે. 10,000ની જગ્યાએ છે એપ્રોક્સિમેટલી 800 કિલોમીટર જેટલું ડિસ્ટન્સ થઈ ગયું છે. બરાબર. બાકી વડોદરાની વાત આવી છે તો ગતિશક્તિ વિશ્વવિદ્યાલય વડોદરામાં આવેલી છે. અહીંથી એક ક્વેશ્ચન ડીવાયએસઓમાં પણ પૂછાઈ ગયો હતો. ગતિશક્તિ વિશ્વવિદ્યાલય છે ત્યાં દેશના સૌથી પહેલા નેશનલ રેલ ટ્રાન્સપોર્ટ ઇન્સ્ટિટ્યુશનની સ્થાપના થઈ છે. અને આ ગતિશક્તિ વિશ્વવિદ્યાલયના સૌથી પહેલા ચાન્સેલર પણ બન્યા તો કે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ. એ પણ આપણે યાદ રાખીશું. વર્લ્ડ સેરેબ્રલ પાલ્સી ડે આ ક્યારે ઉજવાય છે? આ સેરેબ્રલ પાલ્સી ડે છે એ પણ મનોવિજ્ઞાન રોગ છે, મનોવિજ્ઞાનને લગતો રોગ છે. બરાબર. તો આની ઉજવણી છે બરાબર એ હાલમાં જ કરવામાં આવી હતી 8 ઓક્ટોબરે. તો આન્સર આવશે 8 ઓક્ટોબર. બરાબર. તો 8 ઓક્ટોબરના રોજ આ દિવસ ઉજવવાનો હતો અને આની થીમ છે ટુગેધર સ્ટ્રોંગર. મનોવૈજ્ઞાનિક રોગ છે. બરાબર. એકચ્યુઅલમાં મગજની નસો હોય બરાબર એ થોડી ઘણી ડેમેજ થઈ જાય છે, જેના લીધે છે બરાબર બાળકનો માનસિક વિકાસ ને બધું છે અટકી જાય છે. તો મેન્ટલી છે આ રોગથી જે બાળકો પીડાતા હોય છે તો એ મેન્ટલી સ્ટ્રોંગ નથી હોતા. બરાબર. ઇન્ટરનેશનલ ડે ફોર ઇરેડિકેશન પોવર્ટી આની ઉજવણી 17 ઓક્ટોબરના રોજ કરવામાં આવી હતી. તો આન્સર આવશે 17 ઓક્ટોબર. ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો હાલમાં છે ઇન્ટરનેશનલ ડે ફોર ઇરેડિકેશન ઓફ પોવર્ટી એટલે કે ગરીબી નિવારણ માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ આ 17 ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવેલો હતો. થીમ આની છે ડિસેન્ટ વર્ક એન્ડ સોશિયલ પ્રોટેક્શન પુટિંગ ડિગ્નિટી ઇન પ્રેક્ટિસ ફોર ઓલ. આ એની થીમ છે. 1992માં આની શરૂઆત થઈ હતી. બરાબર. તો અહીં સુધી યાદ રાખીશું. એશિયન ગેમ્સમાં 100મો મેડલ ભારતને કોણે અપાવ્યો છે? તો 100મો મેડલ અપાવ્યો ભારતની મહિલા કબડ્ડી ટીમે અપાવ્યો. અહીંયા મહિલા ક્રિકેટ ટીમ 2 વખત આવી ગયું છે, અહીંયા મહિલા કબડ્ડી ટીમે અપાવ્યું. બરાબર. તો યાદ રાખજો કબડ્ડી ટીમે અપાવ્યો તો મહિલા કબડ્ડી ટીમ. તો હાલમાં જ એશિયન ગેમ્સમાં છે બરાબર ભારતને મહિલા કબડ્ડી ટીમ છે એમણે 100મો મેડલ અપાવ્યો હતો, ગોલ્ડ મેડલ. બરાબર. 100મો મેડલ હતો આમ જોઈએ તો ટોટલ, અને જે મેડલ જીત્યો એમણે એ ગોલ્ડ મેડલ જીત્યો હતો. ફાઇનલમાં ચીની તાઇપે છે એમને હરાવીને આ મેડલ મેળવ્યો હતો. બાકી એશિયન ગેમ્સ હવે સમાપન થઈ ગયું છે. ભારતે કુલ 107 મેડલ મેળવ્યા હતા. બરાબર. એશિયન ગેમ્સ છે બરાબર એના મેડલનું નામ સાનસુઈ હતું. એશિયન ગેમની મશાલનું નામ હતું એટર્નલ ફ્લેમ. બરાબર. આ એની મશાલનું નામ છે. અને બાકી એના મેસ્કોટનું નામ છે બરાબર એ મેમરીઝ ઓફ જિયાંગનાન. બરાબર. પહેલા સ્માર્ટ ટ્રિપલેટ નામ રાખ્યું હતું પણ પાછળથી આનું નામ બદલીને મેમરીઝ ઓફ જિયાંગનાન કરી નાખ્યું છે. તો આ યાદ રાખજો. આનું મેસ્કોટ પૂછે તો મેમરીઝ ઓફ જિયાંગનાન આ એનો મેસ્કોટ છે. આમાં 3 રોબોટ છે. એકનું નામ છે ચેન ચેન, એ બ્લુ કલરનો છે. કોંગ કોંગ એ પીળા કલરનો રોબોટ છે. લિયાન લિયાન એ લીલા કલરનો રોબોટ છે. બરાબર. બાકી હવે પછી 2026ના નેશનલ ગેમ એશિયન ગેમ્સ છે એ જાપાનના નાગોયા શહેરમાં થશે. એના પછી 30ના કતારના દોહામાં અને 34ના થશે એ રિયાધમાં થશે, સાઉદી અરબના રિયાધમાં. તો આટલા પોઈન્ટ આપણે યાદ રાખીશું. બરાબર. થોડાક મને ક્વેશ્ચન જોઈ લઈએ. હાલમાં ચર્ચામાં રહેલ તેજસ લડાકુ વિમાન આનું નિર્માણ કોણ કરે છે? તો તેજસ લડાકુ વિમાન હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ બનાવે છે. બહુ પૂછાય એવો પ્રશ્ન છે, જીપીએસસીમાં અવારનવાર આવે છે. એના પછી કયા રાજ્યની સરકાર દ્વારા મુખ્યમંત્રી મહિલા સશક્તિકરણ અભિયાન શરૂ કરવામાં આવ્યું? તો મહારાષ્ટ્રની સરકારે આ અભિયાન શરૂ કર્યું છે. સાફ અંડર-19 ચેમ્પિયનશિપનું ટાઇટલ કોણે જીત્યું? તો ભારતે જીત્યું. સાફ અંડર-19 ચેમ્પિયનશિપનું ટાઇટલ કોણે જીત્યું? એ પણ ભારતે જીત્યું. અંડર-19ની અંદર પાકિસ્તાનને હરાવ્યું. અંડર-16ની અંદર છે બરાબર આપણે બાંગ્લાદેશને હરાવ્યું. અંડર-19નું ટાઇટલ અને અંડર-16નું બંને ભારતે જીત્યું. અંડર-19માં હરાવ્યું કોને? તો કે પાકિસ્તાનને. 16માં બાંગ્લાદેશને હરાવ્યું. બરાબર. આ ખાસ યાદ રાખજો. ભારત ધ મધર ઓફ ડેમોક્રેસી પોર્ટલ
આ ભારતના કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવ્યું છે? ભારત ધ મધર ઓફ ડેમોક્રેસી પોર્ટલ આ સાંસ્કૃતિક મંત્રાલય શરૂ કર્યું છે. 7,000 વર્ષ જૂનો ભારતનો ઇતિહાસ છે આમાં બતાવવામાં આવશે. હાલમાં કયા રાજ્યની સરકાર દ્વારા છે સેફ સિટી પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે? તો સેફ સિટી પ્રોજેક્ટ છે હરિયાણામાં શરૂ કર્યો છે. હરિયાણાની સરકારે આ પ્રોજેક્ટ શરૂ કર્યો છે. હાલમાં જ આંતરરાષ્ટ્રીય સૂચના ઓલિમ્પિયાડ આનું આયોજન કયા સ્થળે જીત્યું છે? આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું હતું જેનું અંદર ભારતે ગોલ્ડ મેડલ હાંસલ કર્યો છે? તો સૂચના ઓલિમ્પિયાડ આંતરરાષ્ટ્રીય લેવલની હતી. ભારતે ગોલ્ડ જીત્યો. આયોજન હંગરીમાં. કાલા જીરા રાઈસને જીઆઈ ટેગ મળ્યો કયા રાજ્યની પ્રોડક્ટ છે? કાલા જીરા રાઈસ ઓડિશાની પ્રોડક્ટ છે. હાલમાં જીરા અને જીઆઈ ટેગ મળ્યો છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા મુખ્યમંત્રી લોક સેવક આરોગ્ય યોજના શરૂ કરવામાં આવી છે? લોક સેવક આરોગ્ય યોજના આસામની છે. હાલમાં જ શરૂ થઈ છે. ભારતીય સેનાના પૂર્વીય નૌસેના ભારતીય સેના એનું પૂર્વીય કમાન એણે ઈસ્ટ ટેક 2023 નું આયોજન કયા સ્થળે કર્યું? તો આસામના ગુવાહાટીમાં આયોજન થયું હતું. બાકી ભારતીય સેનાની જે પૂર્વીય કમાન છે એનું મુખ્ય મથક ક્યાં આવ્યું છે? તો કે કોલકાતામાં આવેલું છે. બસ આટલા પોઈન્ટ યાદ રાખો. બાકી હવે નેક્સ્ટ વિડીયોમાં મળશું 18મી ઓક્ટોબરના કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લેશું. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ હાર્દિક સર એકેડમી.